शिव स्वरूप शिव का नमः त्रियोग समाह। अध्यात्म प्रेमी आत्मज्ञानी पंडित श्री दौलत राम जी द्वारा रचित छड़ाड़ा नामनो ग्रंथ से जेमा त्रीजो जे सम्यक्तो नो अधिकार से सम्य दृष्टि जीव ने आठ प्रकार ना मद होता नथी, एमा त्रण प्रकार ना मदनी वात थई हती, कुल मद, जाति मद, रूप मद, एना पछी आवे छे ज्ञान मद। एनी चर्चा अपने साथे आवश्यक तो लई लईशुं, केम के आजे पर्व ज्ञान ना मद ने उतारवानो पर्व छे। आजे मात्र ज्ञान ना मद ने नहीं, आठे मद ने उतारी मार्दव स्वभावी जे पंचम भाव से एनो आश्रय लई भाव श्रुत ज्ञान पर्याय में प्रगट करूं, खरेखर तो एनु नाम श्रुत पंचमी पर्व है। शुं कहूं, जेठ शुद्ध पांचम से ने आजे के अंतिम शासन नायक भगवान महावीर स्वामी नाम निर्वाण बाद तमारी पासे पूजन में पुस्तक से ने जो एटले साथे अनु पण स्वाध्याय थई जाए। श्रुत पंचमी पूजन लखेलू है 229 पानू से, એમાં જયમાલામાં તમે જુઓ થોડું નજર નાખો 220 પાનું છે ને, બસો ને વીસ છે એમાં, અલગ હોય તો અલગ જોજો। શ્રુત પંચમી, શ્રુત પંચમી પર્વ જો લખ્યું છે ત્યાં श्रुत पंचमी पर्व अति पावन है, श्रुत के अवतार काम गूंजा जय जयकार जगत में जिन श्रुत के अवतार का। ऋषभ देव की देव ध्वनि का लाभ पूर्ण मिलता रहा, महावीर तक जिन वाणी का विमल वृक्ष खिलता। जो यहां आ 20 कुड़ा कुड़ी सागर ना कल्प काल में 10 कुड़ा कुड़ी सागर नो जे अवसर पीणी काल चाली रह्यो छे, एमा चतुर्थ काल में 24 तीर्थंकर थया, एमा प्रथम आदिनाथ भगवान ऋषभदेव तीर्थंकर, त्यांथी एमने शुरुआत करी। ऋषभदेव की दिव्य ध्वनि का लाभ पूर्ण मिलता रहा, ये क्या सुधी चालू के महावीर तक जिनवाणी का विमल वृक्ष खिलता रहा। आगर कहे से हुए केवली अरु श्रुत केवली ज्ञान अमर फलता रहा,
फिर आचार्यों के द्वारा ये ज्ञान दीप जलता रहा। तो सुन कैसे कहना पछी भगवान महावीर स्वामी ना निर्वाण थया बाद स्वामी गौतम स्वामी थया, सुधर्म स्वामी थया, जम्बू स्वामी थया, श्रीधर स्वामी नु पंडाम आवे से केवली थया, एना पछी श्रुत केवली थया, नंदी मित्र वगैरह, गोवर्धन, भद्रबाहु, अंतिम श्रुत केवली भद्रबाहु, श्रुत केवली शब्द आवे ने केवली पछी श्रुत केवली, केवली अने श्रुत केवली मां शू अंतर छे? केवली एटले जेमना ज्ञाननी एक समयनी पर्यायमां लोकालोक प्रत्यक्ष जणाय छे एक केवली भगवान छे, अने श्रुत केवली एटले जे श्रुत माने जे द्वादशांगनुं ज्ञान, बार अंगनुं जेमने ज्ञान छे, द्वादशांगना जे पाठी जे सरस्वती पूजन में बोलीए छे के पहलो आचारांग बखानो, दूजो सूत्र कृतांग बखानो, गुरुदेव श्री जेना माटे खूब घणी वार कहे पण छे के पहलो आचारांग, तो एक एक अंग में जे पहलो आचारांग से अंदर 18,000 पद से, अने एक एक पद में 51 करोड़ थी वधारे श्लोक से, घणो मोटो विस्तार से एनो। तो पहलो आचारांग, बीजो सूत्र कृतांग, ये प्रमाण आगळ वत्ता वत्ता 11 अंग, अने जे द्वादशांग जे 12मो अंग से एनी अंदर 14 पूर्व आवे छे। घणी वार एम पण कहेवाय के 11 अंग ने 14 पूर्व एम पण बोले छे, 12मा अंग ना अंतर्गत 14 पूर्व आवे छे। तो आ बधुं जे एमनो ज्ञान नो उघाड छे द्वादशांग ना जे पाठी छे, गणधर देव द्वादशांग ना पाठी होय छे, ए सिवाय पण जेमने आवा प्रकारे 12 अंग नु ज्ञान भद्रबाहु स्वामी जे अंतिम श्रुत केवली थया ए ज्यारे नाना हता, भद्रबाहु स्वामी ज्यारे नाना हता, नाना छोकराओ पेलो दड़ो रमे ने, पेला एकनी ऊपर एक बधा शू के पत्थर मूके अने पछी दड़ो मारे, तो भद्रबाहु स्वामी एकनी एक ऊपर आड़ा पत्थर नहीं पण एकनी ऊपर बीजो दड़ो, बीजानी ऊपर त्रीजो दड़ो, एनी ऊपर चौथो, ए प्रमाणे 14 दड़ा गोठव्या हता। ख्याल आवे छे के नहीं? अने गोवर्धन स्वामी ए जोयुं अने बस मतलब ए जे 14 गोठव्या ने, हवे तो निमित्त ज्ञानी होय ख्याल में आवी गयुं के आ 14 पूर्वना पाठी थवा वाला छे। अंतिम श्रुत केवली भद्रबाहु स्वामी थे, अलग कथा से नहीं। तो अहिया कैसे ये श्रुत केवली थया, फिर आचार्यों के द्वारा वह ज्ञान दीप जलता रहा, एना पछी जे से द्वादशांग नु जे ज्ञान हतु एना करता पछी ज्ञान क्रमशः क्षीण थवा लाग्यु। ते कहे से फिर आचार्यों के द्वारा यह ज्ञान दीप जलता रहा। अरे आगड़ कहे से भव्यो में अनुराग जगाता, मुक्ति वधु के प्यार काम, श्रुत पंचमी पर्वयति पावन है श्रुत के अवतार काम। गुरु परंपरा से जिन वाणी निर्जर सी जरती रही, मुमुक्षुओं को परम मोक्ष का पथ प्रशस्त करती रही। किंतु काल की घड़ी मनुज की स्मरण शक्ति हरती रही, श्रीधर से नाचार्य हृदय करुण टीश भरती रही। द्वादशांग का लोप हुआ तो क्या होगा संसार काम,
श्रुत पंचमी पर्व अति पावन है श्रुत के अवतार का। अहियाथी प्रसंग शुरुआत थाय से आटली सुधी तो जे ऋषभदेव थी शुरुआत करीने भगवान नी दिव्य ध्वनि पछी केवली थया श्रुत केवली थया पछी आचार्य थया धरसेन आचार्य सुधी तो बदानी स्मरण शक्ति याद शक्ति शास्त्रना शब्दों कहिए तो क्षयोपशम ज्ञान उगाड़ ज्ञान एवो हतो कि जे कहेवामां आवे अने सामे वाळाने याद रही जतुं हतुं कई लखवानी जरूर पड़ती नहोती। पण धरसेन आचार्यना समय में स्थिति थई लख्युं एमने जो के किंतु काल की घड़ी मनुज की स्मरण शक्ति हरती रही श्री धरसेन आचार्य हृदय में करुण टीस भरती रही। अंदर में करुणा नो भाव आयो के तत्र लिखे जगे द्वादशांग का लोप हुआ तो क्या होगा संसार का। द्वादशांग नो लोप थशे तो भविष्य में जीवो मोक्ष मार्ग ने केवी रीते पामशे। संसार ना स्वरूप ने मोक्ष मार्ग ना स्वरूप ने ए बधी बातों ने केवी रीते समझशे केम के अत्यार सुधी तो आवो प्रश्न हतो नहीं कहता हता ने बदानी स्मरण शक्ति हती तो याद रही जतुं हतुं पर हवे शू स्थिति थशे द्वादशांग का लोप हुआ तो क्या होगा संसार का। तो ये कैसे तब तक आगर जो श्रुत पंचमी पर्वति पावन है श्रुत के अवतार का हवे कैसे शिष्य भूत बलि पुष्प दंत की हुई परीक्षा ज्ञान की जिन वाणी लिपिबद्ध हेतु श्रुत विद्या विमल प्रदान की। तो शू थयु त्या त्या दर्शन आचार्य ने आ प्रकार नो अंदर में जे विकल्प हतो तो रात्रि नाम स्वप्न नी अंदर बे वृषभ देखाया बड़द देखाया रुष्ट पुष्ट वृषभ हता ए देखाया तमे चित्र पण घणी जगह जोया हशे अने ज्यां एमनो उपयोग बहार आव्यो अने स्वप्न भंग थईने जोयुं तो त्यां सामे बे मुनिराज एमना समीपमां उभा हता। दर्शेनाचार्य देवे ए बन्ने मुनिराज ने आ ज्ञान आपवानो विचार कर्यो एमने विकल्प आव्यो के आ बन्ने मुनिराज ने हूँ ज्ञान आपूं कि जेना कारणे आगळ आ वात चालती रहे। पण जे आ भूत बलि अने पुष्पदंत आचार्य देव आचार्यनो पदवी तो पछी मळी पण आपणे ए रीते बोलीए छीए ने के भूत बलि अने पुष्पदंत आचार्य देवनी परीक्षा लीधी दर्शन देवे के परीक्षा में एमने कहूं कि हूं तमने बन्ने ने एक एक मंत्र आपू छू आ मंत्री तमे साधना करशो ने तो देवी नी सिद्धि थशे। तो बन्ने मंत्री साधना करी पछी एमने कहूं कि काई पण समस्या उभी थाय तमने क्या अटपटू लागे तो मने पूछवा नहीं आवता तमारी जाते विवेक थी निर्णय करजो। बन्ने मंत्रनी साधना करवा लाग्या भूत बलि ने पुष्पदंत देव अने मंत्रनी साधना करता हता जे लख्युं हतुं ने मंत्र साधता हता तो एक ने जे देवी प्रगट थई एक काणी हती अने बीजा ने देवी प्रगट थी एना दांत आगळ निकळेला हता घणा। तेमने विचार कर्यो क्या मंत्रनी साधना में आवा प्रकारना देवी ना दर्शन थाय कंईक अनुचित लागे छे। पछी तरत ख्याल आव्यो के
આચાર્ય મહારાજે કહ્યું છે કે અહીંયા મારી પાસે ન આવતા, આત્માનો ગુરુ આત્મા છે અને જાતે વિવેકથી નિર્ણય કરજો. તો બંને મંત્ર જોયા તો એક મંત્રની અંદર એક અક્ષર ઓછો હતો અને બીજાની અંદર એક અક્ષર વધારે હતો. તો મંત્રનો સુધાર કર્યો અને સાધના કરી તો એ પ્રમાણે યથાયોગ્ય રૂપના દર્શન થયા ત્યાં. અને પછી ત્યાં આવે છે વિનયથી એમને નમસ્કાર ને એ પ્રમાણેનો જે છે એ પ્રમાણેનો વિનય વગેરે કર્યો. ત્યારે દર્શનાચાર્ય દેવે ભૂતબલી અને પુષ્પદંત દેવને યોગ્ય જાણી અને એમની પાસે જ્યાં જ્ઞાન હતું એ એમને જ્ઞાન આપ્યું, માને શીખવાડ્યું, સમજાવ્યું અને એમને કહ્યું કે હવે હવેથી આ બધાની સ્મરણ શક્તિ ક્રમશઃ હીન થતી જાય છે તો તમે લખજો. અને પુષ્પદંત દેવે જે ષટખંડાગમ નામ સાંભળ્યું છે ને, આ તો પર્વ છે. આ પુષ્પદંત દેવે ગ્રંથ લખવાનો પ્રારંભ કર્યો ષટખંડ આગમ, છ ખંડ. તો પુષ્પદંત દેવે એક ખંડ લખ્યો અને પછી બાકીના પાંચ ખંડ જે છે ભૂતબલી આચાર્ય દેવે લખ્યા. એ પ્રમાણે ષટખંડાગમ ગ્રંથની રચના જે પ્રથમ, સૌથી પ્રથમ જેને પ્રથમ શ્રુત સ્કંદ કહેવાય છે, બરાબર શાંતિથી સમજો, પ્રથમ શ્રુત સ્કંદ, સમયસાર વગેરે જે જશે દ્વિતીય શ્રુત સ્કંદમાં જશે, આપણે સમજીએ છીએ બંનેને. તે પ્રથમ શ્રુત સ્કંદની રચના એમાં આ ષટખંડાગમની રચના ભૂતબલી અને પુષ્પદંત દેવ દ્વારા થઈ એનો જે પ્રારંભ કર્યો, તાડપત્ર ઉપર લખવાની શરૂઆત કરી, લખતા ગયા લખતા ગયા લખતા ગયા અને જ્યારે ગ્રંથની રચના પૂરી થઈ તો એ ગ્રંથની રચનાના પૂર્ણાહતિનો દિવસ એ આજનો દિવસ હતો. જેઠ સુદ પૂનમ, જેઠ સુદ પાંચમ, એ દિવસે આ ષટખંડાગમ ગ્રંથની રચનાનો પૂર્ણાહુતિ થઈ. એટલે અહીંયા લખ્યું દરેક પંક્તિમાં વારે ઘડી ત્રણ ત્રણ ચાર પંક્તિ પછી લખ્યું, અહીંયા લખ્યું શ્રુત પંચમી પર્વ અતિ પાવન હે શ્રુત કે અવતાર કા. શ્રુતનો અવતાર, જેમ સમયસારની અંદર તમે જોશો તો જે ગાથા આવે ને શરૂઆતમાં લખ્યું છે વંદિતુ સર્વ સિદ્ધિમાં, પેલી ગાથા આવે છે ત્યાં જ ઉપર અથ સૂત્ર અવતાર, સૂત્રનો અવતાર, ગાથા છે ને સૂત્રનો અવતાર. એમ અહીંયા કહે છે આ જે ષટખંડાગમ ગ્રંથની જે રચના થઈ લખ્યું કે આ શ્રુતનો અવતાર થયો, જે જન્મ મરણના ફેરા મટાડવા માટેમાં નિમિત્ત કારણ છે એવા ગ્રંથની રચનાની પૂર્ણાહુતિ આજના દિવસે અંકલેશ્વરમાં થઈ હતી. હવે જરા સમજો વાતને કે પ્રથમ શ્રુત સ્કંદ અને દ્વિતીય શ્રુત સ્કંદ કહ્યા ને કે જે દર્શન આચાર્ય દેવને જે કરુણાનો ભાવ આવ્યો કે જો આ લિપિબદ્ધ નહીં કરવામાં આવે, બધાની સ્મરણ શક્તિ ઓછી છે તો જીવો આ માર્ગને કેવી રીતે પામશે. તો જે દ્રવ્યાની યોગની અંદર વાત છે એ તો સ્વ પરના ભેદ વિજ્ઞાનની વાત છે, સીધી સપાટ વાત છે, સ્વ પરના ભેદ વિજ્ઞાનની વાત કે આત્માનો અનુભવ થયો, અતિન્દ્રિય આનંદનો સ્વાદ આવ્યો. મને એના માટે તો સમજો વધારે ક્ષયોપશમ જ્ઞાનની જરૂર નથી. ત્રિયંચ ગતિનો જીવ છે, આજનું પર્વનો વિષય અલગ છે, મારે તમને સમજાવવું છે. ત્રિયંચ ગતિના જીવને, એ પશુના જીવને છ દ્રવ્ય સાત તત્વના નામ આવડતા નથી, છતાં પણ દેહ અને આત્મા ભિન્ન છે, રાગ અને જ્ઞાન ભિન્ન છે, ભેદ વિજ્ઞાન કરી આત્માનો અનુભવ કરીને મોક્ષ માર્ગમાં આરૂઢ થઈ જાય છે. મને ત્યાં દ્રવ્યાની યોગની અંદર આત્મજ્ઞાનની મુખ્યતાની વાત છે, આત્મજ્ઞાનની મુખ્યતાની વાત છે. જ્યારે અહીંયા આજે આપણે જે વાત કરવાની છે
એ આત્મજ્ઞાનની મુખ્યતા વાળી વાત નથી કરી અત્યારે આપણે. એક સમજો, એક આત્મજ્ઞાન અને એક કેવલ જ્ઞાન, અથવા બીજા શબ્દો કહે કે સમ્યક જ્ઞાન અને કેવલ જ્ઞાન. ઋષભદેવ થી માંડીને મહાવીર ભગવાન એ બધા જયારે આ પર્યાયમાં આવ્યા, એમની જે તીર્થંકરની પર્યાય જે દશા હતી એમાં આવ્યા, તો આગળના ભવમાંથી આત્મજ્ઞાન તો લઈને આવ્યા હતા. ભગવાન મહાવીર સ્વામીની વાત કરીએ તો માતાના ગર્ભમાં આવ્યા ત્યારે સમ્યક જ્ઞાન તો લઈને આવ્યા હતા, પણ કેવલ જ્ઞાન તો એને 42 વર્ષે થયું હતું. તો જ્યાં ષટખંડાગમ નામનો જે ગ્રંથ છે એ દ્રવ્યાન યોગનો ગ્રંથ નથી, ચરણાન યોગનો નથી, પ્રથમાન યોગનો નથી, કરણાન યોગનો ગ્રંથ છે. અને તમને એ વાતનો ખ્યાલ હશે કે કરણાન યોગના ગ્રંથની અંદર ઘણી બધી વાતો કેવલ જ્ઞાન ગમ્ય જે વાતો હોય છે એનું નિરૂપણ કરે છે, અને છતાં પણ લખે છે કે હવે અહીંયાથી આગળનું જે છે કેવલ જ્ઞાન ગમે છે, કેવલ જ્ઞાન ગમે છે. મને ઘણી સૂક્ષ્મ વાતો જે કહેવાય એ કરણાન યોગની અંદર લખેલી હોય છે. અધ્યાત્મના ગ્રંથની અંદર તો સ્વપ્નના ભેદ વિજ્ઞાન આત્મા અનુભવ થયો, ભેદ વિજ્ઞાન છે એ અલગ વાત છે. કેમ આની અગત્યતા શું છે સમજો તો ખ્યાલ આવશે. કેમ કે આત્મા અને શરીર ભિન્ન છે, ભેદ વિજ્ઞાન વાળી વાત તો જગતની સામે બીજા કોઈ પણ એમ કહી શકે કે ભાઈ સ્વ અને પર જુદા છે, સ્વ બરાબર છે, પણ આખા વિશ્વની વ્યવસ્થા રચના શું છે એ બધું પણ જ્ઞાનનું હોવું, જે જ્ઞાન પ્રધાન અને દ્રષ્ટિ પ્રધાન શૈલી હોય છે. તો કરણાન યોગના ગ્રંથો જ્ઞાન પ્રધાન શૈલી છે. અને જો કે જો તમે એ રીતે વિચાર કરજો કે દર્શનાચાર્ય થી શરૂ કરીને એમને જે કરણાનો ભાવ આવ્યો ને આ રચના ભૂતબલી પુષ્પદન દેવે કરી, પણ આપણે એમ જરા વિચારીએ કે આ આગળ પરંપરા ચાલી જ ના હોત, પરંપરા ચાલી જ ના હોત ને તો 16 સ્વર્ગ ઉપર છે, નીચે 7 નરક છે, એક નરક અને બીજા નરક વચ્ચે આટલું અંતર છે, દરેક નરકોની અંદર નારકીઓના બિલ આટલા છે, પહેલા નરકમાં નારકીઓની ઊંચાઈ આટલી, બીજા નારકીઓની નરકના નારકીઓની ઊંચાઈ આટલી, એનાથી નીચે નીચે ક્રમશ 7મા નરકના નારકીની ઊંચાઈ 500 ધનુષ, અને પહેલી નરકની અંદર ઓછામાં ઓછું 10,000 વર્ષનું આયુષ્ય, 7મી નરકમાં 33 સાગરનું આયુષ્ય, ઉપર 16 સ્વર્ગ છે, ભવનવાસી અંતર જ્યોતિષી વૈમાનિક દેવો છે. આ બધું શ્યાં લખેલું છે, ક્યાં લખ્યું છે આ બધું તમે થોડું સમજશો તો ખ્યાલ આવશે. કર્મના પ્રકાર કયા? 10 ભેદ. કર્મનો બંધ, એટલે કર્મ સમજો કે જ્ઞાનાવરણ, દર્શનાવરણ, મોહનિયમ, અંતરાય, આયુ, નામ, ગોત્ર, વેદનિયમ, એમાં જ્ઞાનાવરણના 5 ભેદ, દર્શનાવરણના 9 ભેદ, પછી મોહનિયના દર્શન મોહનિયના 3, મિથ્યાત્વ સમ્યક, મિથ્યાત્વ સમ્યક પ્રકૃતિ. હું બોલું છું તમે જેટલું સમજાય એટલું સમજો. ચારિત્ર મોહનિની 25 પ્રકૃતિ, તો જ્ઞાનાવરણ દર્શનાવરણ મોહની અંતરાય અંતરાયના 5 ભેદ, આયુ કર્મની 4 ભેદ, નામ કર્મની 93 પ્રકૃતિ, એમાં સમચતુરસ્ત્ર નામનું સંસ્થાન હોય, વજ્રષભ નારાજ સહનન હોય, નારાજ સહનન હોય, એને એકેન્દ્રિયજી, બેન્દ્રિયજી, ત્રણેન્દ્રિયજી, ચારેન્દ્રિયજી, પર્યાપ્ત જીવ, અપર્યાપ્ત જીવ, શ્વાસના 18મા ભાગમાં જીવ મરે, એક શ્વાસ નાડીનો ધબકાવે તો એમાં 18 વાર જન્મ મરણ કરે, બટાટાની એક રાઈ જેટલી કંદમૂળની કટકી લો, એક રાઈ જેટલી કટકી, એમાં અસંખ્ય ઔદારિક શરીર, અસંખ્ય, એમાંથી એક શરીર ઉઠાવો અને એ શરીરમાં અનંતાનંદ નિગોડિયા જીવો છે. આ બધું ક્યાં લખ્યું છે? ક્યાં લખ્યું છે આ બધું? સમયસારમાં તો નહીં મળે, દ્રવ્યાન યોગના ગ્રંથમાં, ચરણાન યોગમાં પણ નહીં મળે, પ્રથમાન યોગમાં નહીં મળે. કર્મના 10 વેદ, બંધ, સત્તા, ઉદય,
ઉદીરણા સંક્રમણ થવું ઉત્કર્ષણ થવું અપકર્ષણ થવું એ એ બધું ક્યાં લખ્યું છે ક્યાં લખ્યું છે આ બધું સંક્રમણ ઉત્કર્ષણ અપકર્ષણ વગેરેની વ્યવસ્થાઓ જે છે ગણિતની વાત કરીએ તો જે પ્લસ માઇનસ મલ્ટિપ્લિકેશન ડિવિઝન અને વર્ગ વર્ગમૂળ ગણ ગણમૂળ જગત શ્રેણી જગત પ્રતર ચૌદ ગુણસ્થાન ચોથું ગુણસ્થાનમાં આમ હોય પાંચમા ગુણસ્થાનમાં આમ હોય દસમા ગુણસ્થાનમાં સૂક્ષ્મ લોભ હોય તેરમા ગુણસ્થાનમાં આ પ્રમાણે હોય પહેલા ગુણસ્થાનની અંદર મિથ્યાત્વની 16 બીજામાં અનંતાનુબંધીની 25 સમ્ય દર્શન થાય તો આટલી પ્રકૃતિની વિચ્છત્તિ થઈ પછી આગળના ગુણસ્થાનમાં આટલી પ્રકૃતિની વિચ્છત્તિ થાય પછી આની વિચ્છત્તિ થાય એ 14 ગુણસ્થાનના નામ 14 માર્ગણા સ્થાન છે માર્ગણા ગતિ માર્ગણા ઇન્દ્રિય માર્ગણા 14 પ્રકારના જીવ સમાસ સંઘની જીવ અસંઘની જીવ સ્ત્રીવેદ પુરુષવેદ નપુષકવેદ ઉપર સિદ્ધાલય છે 45 લાખ યોજનની સિદ્ધ શિલા છે અસંખ્યાત દ્વીપ સમુદ્ર છે 8મું નંદીશ્વર દ્વીપ છે એની અંદરના જે મંદિરોની ઊંચાઈ પહોળાઈ લંબાઈ યોજનોના માપ નાનું યોજન મોટું યોજન છેલ્લો સ્વયં વિરમણ સમુદ્ર આટલો મોટો છે જે આપણે જોયો હતો એ 1000 યોજનના લાંબા મહામચ્છ છે અને 1 યોજનનું માપ ત્યાં 8 માઇલ લેવું અને મોટા મેરુ પર્વત 1 લાખ યોજનનો ત્યાં માપ 1 યોજન એટલે 8000 માઇલ લેવું ધર્સેન આચાર્ય દેવે આ બધું જ્ઞાન આપ્યું ભૂતબલિ પુષ્પદન દેવને મને તમને એટલું બતાવું છે કે જો આ જ્ઞાન એમને આગળ એમને જે કરુણા આ તો મેં તમને કહ્યું કઈ નથી કહ્યું સમજાય છે કે નહીં હા તમને એમને શું બોલ બોલ કરે છે આ કશું કહ્યું જ નથી આપણે તો એ કહે છે કે એમને આ બધો ભાવ આવ્યો ને કે એમને આ જ્ઞાન જ ન આપ્યું હોત આ વાતોનું તો આગળ આ વાત આખી ચાલત નહીં તો તમે વિચાર કરો કે તમે અન્ય દર્શનની સાથે જૈન દર્શનની જે તુલના કરવાની વાત આવે તો ભાઈ આત્માનો અનુભવ હંસલો એકલો ચાલ્યો જવાનો ને અમને પણ આત્માનો સાક્ષાત્કાર આત્માનો સાક્ષાત્કાર વાળી વાત તો આનંદ આવ્યો ના આવ્યો વાત છોડી દો અતિન્દ્રિય આનંદ આવ્યો ના આવ્યો પણ આત્માનો અનુભવ કરવા કેવા એ તો ઘણા મળી જશે કેવા વાળા પણ પછી આ જ્ઞાન પ્રદાન શૈલીમાં કેવલ જ્ઞાન ગમે જે આ બધી વાતો છે એ આ શાસન સિવાય બીજે ક્યાંય નહીં જોવા મળે મને આજનો દિવસ એટલા માટે મહત્વનો દિવસ છે કે જેમાં પ્રભાવના અંગ આપ ચાલે ને 8 પ્રકારના અંગ એમ ધર્સેન આચાર્ય દેવે ભૂતબલિ દેવે પુષ્પદન દેવે પ્રભાવના કરી છે જૈન ધર્મની પ્રભાવના આનાથી મોટી કઈ કહેવાય ગ્રંથ લખીને પ્રભાવના કરી કે ભાઈ તમે આવા પરિણામ કરશો કેમ કે તમે ગોમટસાર જીવકાંડ અને ગોમટસાર કર્મકાંડ તમે વિચાર કરો જે ષટખંડાગમ ગ્રંથની રચના થઈ ભૂતબલિ દેવ પુષ્પદન દેવે કરી એના ઉપર વીરસેન સ્વામીએ ધવલાની ટીકા કરી કેના ઘણા મોટા મોટા એના બધા ભાગ છે ધવલા ટીકા કરી પછી જય ધવલ ટીકા થઈ મહાધવલ આગળ જતા પૂજ્યપાદ સ્વામી જે તત્વા સૂત્રની ટીકા કરી સર્વા સિદ્ધિ એનાથી થોડા આગળ નેમિચંદ્ર આચાર્ય દેવ આજે ધવલ જય ધવલ વગેરે ટીકા થઈ તો નેમિચંદ્ર આચાર્ય દેવને જે ગોમટેશ્વર બાહુબલીમાં બાહુબલી ભગવાન બિરાજે છે ને તો ચામુંડરાય રાજા જેમને આ બાહુબલી ભગવાન બિરાજમાન કરાવ્યા એ ચામુંડરાય રાજાએ કહ્યું કે નહીં ખબર નહીં અહીંયા અહીંયા નહીં કહ્યું ચામુંડરાય રાજાએ નેમિચંદ્ર આચાર્ય દેવે સમજો નેમિચંદ્ર આચાર્ય દેવે આ જે ષટખંડાગમ ઉપરથી જે પ્રવાહ ક્રમમાં આપણી જે રચના થઈ વીરસેન સ્વામી જે ટીકા ધવલા વગેરેની ટીકા કરી તો ચામુંડરાય રાજાએ નેમિચંદ્ર આચાર્ય દેવ સિદ્ધાંત ચક્રવર્તી નેમિચંદ્ર આચાર્ય નામ તો સાંભળ્યું હશે તમે સિદ્ધાંત ચક્રવર્તી હા સિદ્ધાંત ચક્રવર્તી કેમ નામ પડ્યું એમનું જેમ ચક્રવર્તી 6 ખંડને જીતે છે એમ ષટ ખંડ આગમ તો નેમિચંદ્ર આચાર્ય દેવ આ ષટ ખંડ 6 ખંડ જે ભૂતબલિ પુષ્પદન દેવે લખ્યા હતા ને એના એના ઉપર એમનો હોલ્ડ હતો એટલે
चामुंडराय राजाए नैनीचंद्र आचार्य देव ने प्रार्थना करी कि भगवान क्या धवला वगैरह ग्रंथों कदाच आगर जता सामान्य क्षेपक्षम वाला ने कठिन पड़ से एक प्रश्न करियो साहेब तो तमे कई सरल में ख्याल आवे हूं कई लखो तो तमे जारे पण गुमटेश्वर बाहुबली जाओ नैनीचंद्र आचार्य देवे जो से मंदिर नैनीचंद्र आचार्य देव नु मंदिर प्रसिद्ध से आबाजू जे पहाड़ से बाहुबली भगवान बिराजे से ने ये विंध्यगिरी पहाड़ से अने सामे चंद्रगिरी पहाड़ से ए चंद्रगिरी पहाड़ पर सौथी मोटू जे जिनालय से सौथी मोटू जिनालय त्यांथी पण तमने देखाय बाहुबली भगवान से त्यांथी पण देखाय छे ए जे सौथी मोटू जिनालय से नैनीचंद्र आचार्य देवे ए जिनालय नी अंदर बेसी अने गोमटसार जीव कांड गोमटसार कर्म कांड लब्धिसार क्षपणासार त्रिलोक सार वगैरह कर्णान योग ना ग्रंथों नी रचना करी से अने एम ए वक्ते सामे ए जिनेन्द्र भगवान इंद्र नीलमणि ना नैनीनाथ हता सामे अरे बे वात जोवा मळे छे के अत्यारे छे एम कोई कहे से अथवा तो एनी जगह बीजा मतलब ए समय थयो के जे कई घटना घटी होय एटले तमे वांचो मंगलाचरण में नैनीनाथ भगवान ने स्मरण कर्यु छे नैनीनाथ भगवान नु स्मरण कर्यु छे अने आ षटखंडागम शा माटे ना नैनीनाथ भगवान ना साथे ना कनेक्शन पण बतावे छे के नैनीनाथ भगवान सामे हता बीजी वात आज दर्शन आचार्य भूतबली पुष्पदन देव नो जे रिलेशन वगैरह जे छे ने ए पण गिरनार नी भूमि नी साथे रिलेटेड छे अने गिरनार नी भूमि नैनीनाथ भगवान साथे संबंधित छे तो त्या बेसी ने एमने रचना करी गोमटसार जीवकांड कर्मकांड लब्धिसार क्षपणासार त्रिलोकसार तो गोमटसार जीव कांड कर्म कांड में कर्म की तरफ की बात करें जीव कांड जीवना केवा केवा प्रकार परिणामों हो असंख्य प्रकार शुभ ने अशुभ परिणाम लेश्या कृष्ण नील कापोत पीप पद्म शुक्ल अनेक एक लेश्या अंदर असंख्या लोक प्रमाण बदा भेद हो એ બધાનું જે ડિટેલ્સ માં એટલા ડિટેલ એટલા ડિટેલ માં કથન હોય છે તમે તમારા શિબિર અટેન્ડ કરીને ત્યાં આગાડી હા દેવલાલી માં ઉજ્જવલા બહેન ની થોડો તો આઈડિયા આવ્યો હશે ને એ કર્ણાનયોગ મતલબ હા કેટલી ઊંડાઈ વાળી વસ્તુ છે અરે આપણે તો કઈ ચર્ચા નથી કરી આપણે જે એક શિબિર લગાવી તેમાં જોયું હતું ને હા એમાં પણ આપણને ખૂબ મહેનત કરી તો પણ આ તો ભાઈ અઘરું તો લાગે આપણને અઘરું તો લાગે હા દેવ મરીને દેવ મરીને દેવ ના થાય દેવ મરીને નારકી ના થાય દેવ મરીને મનુષ્ય કાં તો ત્રિયંચ થાય નારકી મરીને નારકી ના થાય નારકી મરીને દેવ ના થાય નારકી મરીને કાં તો મનુષ્ય થાય કાં તો ત્રિયંચ થાય મનુષ્ય મરીને ચારે ગતિમાં પંચમ ગતિમાં પણ જઈ શકે ત્રિયંચ મરીને ચારે ગતિમાં જઈ શકે અને આ શું કહેવાય અગ્નિકાય ને વાયુકાય ના જીવો હોય એ મરીને ત્રિયંચમાં જ ઉત્પન્ન થાય ત્રિયંચમાં જ ઉત્પન્ન થાય પછી ત્રિયંચમાં પંચેન્દ્રિય વગેરેમાં થાય બહાર નીકળે વાત અલગ છે આવું બધી વાત એટલા માટે કહું છું કે આ બધી વાતો જે ભગવાનના જ્ઞાનમાં આવી અને આ બધી વાતો જો લખાઈ ના હોત તો દેવ મરીને તો પછી ગમે તેમ ગમે કેટલા બધા ગોટાળા તરફ જીવો હું એક હું કઈક લખી કાઢત તમે કઈક લખત તમે કઈક લખત તમે કઈક લખત તમે કઈક લખત નાના જીવોના નાના મત હોય કે મને મને લગભગ આવું લાગે છે એટલે આવું હોવું જોઈએ મને આવું સ્વપ્ન આવ્યું હતું આમ થોડુંક બંધ બેસે એવું લાગે છે માટે એક આમ લખે એક આમ લખે એક આમ લખે મને બીજી રીતે કહીએ તો આજનો દિવસ એ કેવલ જ્ઞાનની સુરક્ષાનો દિવસ છે ખ્યાલ આવે છે કે નહીં આમ મોટા મોટા સેલિબ્રિટી આગળ પેલા સુરક્ષા વાળા હોય છે ને આ દર્શન આચાર્ય ભૂતબલી પુષ્પદન દેવે જૈન શાસનની કેવલ જ્ઞાનની જીનવાણીની સુરક્ષા કરવાનું કામ આજનો એ પર્વનો દિવસ છે કુંદકુંદ આચાર્ય એમના પછી થયા એમના પછી થયા કુંદકુંદ આચાર્ય એમના પછી થયા એમને એ જે એ અધ્યાત્મની શૈલી થઈ આપો એ દ્વિતીય શ્રુત સ્કંદ અને આ જે છે ને એ પ્રથમ શ્રુત સ્કંદની અંદર આગમની શૈલી છે
આ બધી જે મેં વાત કરી આગમના કથન છે જ્ઞાન કરવા માટે, પણ એક વાત સમજે છે, જ્ઞાન કરવાની વાત આવે ને આપણું મોઢું જો બગડી જતું હોય, ખ્યાલ આવે ને હું જે કહેવા માંગુ છું, કે જ્ઞાન કરવાની વાત છે ને આશ્રય કરવાની નહીં ને, એટલે તમે આનું શું કામ લંબાવો છો, આનું શું કામ લંબાવો છો. અરે કહે છે જ્ઞાન કરવાની વાત આવે તો અંદરમાં એના પ્રત્યે જો અણગમાનો ભાવ આવતો હોય તો ટોડરમલજી કહે છે કે ચારે અનુયોગની લખી એમને તારી દ્રષ્ટિ સાચે થઈ છે તો ચારે અનુયોગ કાર્યકારી છે. એટલે આ પર્યાયાર્થિક નયનો વિષય છે, આખો પર્યાયાર્થિક નયનો વિષય, આગમની શૈલી વાળો જ્ઞાન કરવાની વાત છે. અને સમયસાર નિયમસાર દ્રવ્ય સંગ્રહ બ્રહ્મદ્રશ્ય એ બધા જે લખાયા ને એ અધ્યાત્મનો ગ્રંથ છે. અધ્યાત્મના ગ્રંથમાં તો સીધું એટલું જ કહેવાનું છે, સમજો સામે, કે જીવ સમાસ કેટલા છે 14, તો અધ્યાત્મમાં તેમાં કહે છે કે એમ નથી. અધ્યાત્મને શું કહેવાનું છે, ખાલી એમ નથી. 14 જીવ સ્થાન આત્મામાં ક્યાં છે, દ્રષ્ટિનો વિષય ગાયક ભાવમાં 14 ભેદ જ ક્યાં છે. માર્ગના સ્થાન કેટલા છે, કેટલા માર્ગના સ્થાન છે, 14, કે મારામાં નથી. ગુણસ્થાન કેટલા છે, 14, પણ મારામાં નથી. સમય સ્થાનની છે ને 50 થી 95 29 પ્રકારના ભૂલ કયા છે, નથી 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 નથી. જીવ સ્થાનો જીવને ગુણસ્થાન નથી, માર્ગના સ્થાન નથી, હા, રાગ નથી, દ્વેષ નથી, ક્રોધ નથી, રૂપ નથી, રંગ નથી, પ્રત્યય નથી, અધ્યાત્મ સ્થાન નથી, સંકલિત સ્થાન નથી, વિશુદ્ધ સ્થાન નથી. એ લખ્યું ત્યાં આગળ નથી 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 નથી. મારે કહેવું છે કે જે કુંડકુન દેવે નથી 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 લખ્યું, તો નથી લખ્યું તો કુંડકુન દેવને આ નથી તો મારામાં નથી તો ક્યાંક છે એનું તો જ્ઞાન થાય કે નહીં. હું કહેવા માંગુ છું, ખ્યાલ સર્વથા નથી એમ નથી કહેવું એમને ત્યાં આગળ. સર્વથા શૂન્ય છે, જે નાનું છોકરું વારે ઘડી વિતાડતું હેરાન કરતો કે ચૂપ થઈ જાય, હાવું આવ્યું હાવું આવ્યું હાવું, તો હાવું નામની વસ્તુ જેમ છે જ નહીં એમ ગુણસ્થાન નાગણા સ્થાન અધ્યાત્મ સ્થાન એવું કઈ છે જ નહીં એમ નથી. છે પણ કુંદકુંદેવને એ બતાવવું છે કે જેના આશરે સમ્યક દર્શન પ્રગટ થાય છે એ શુદ્ધાત્માની અંદર એનો પ્રવેશ નથી. એટલે જ્ઞાનના પક્ષમાંથી તું ઉડાડે છે તો ભલા માણસે આનંદનું વેદન થાય છે. આનંદનું વેદન, એ વેદન ક્યાં થાય છે, ક્યાં થાય છે આનંદનું વેદન, ત્રિકાલી દ્રવ્યમાં પર્યાયમાં થાય છે. વેદન તો પર્યાયમાં થાય છે, વેદન પર્યાયમાં થાય છે અને જાણે પણ પર્યાય છે. દ્રવ્યમાં ક્યાં જાણવું છે, દ્રવ્યમાં તો સામર્થ્ય છે. વેદન પર્યાયમાં થાય, જાણે પણ પર્યાય. હવે તને પર્યાયની જે એલર્જી છે, પર્યાયની એલર્જી એવી થઈ ગઈ કે જેમ કેરમ રમતા હોય અને આમ સ્ટ્રાઈકરને આમ આમ લગાવીએ ને, સ્ટ્રાઈકરને આમ લગાવીએ તો એવી તાકાતથી લગાવવું કે જઈને પછી પાછું આવે આ બાજુ, એટલું જોરથી ના લગાવો કે સ્ટ્રાઈકર ઉછળીને બહાર નીકળી જાય. ખ્યાલ આવે છે, એમ કે જે પર્યાયને એવી બહાર ના કરી દો, જેમ એક દ્રવ્યથી બીજું દ્રવ્ય જુદું છે એવી પર્યાયને બહાર ના કરી દેતા. કેમ કે સરવાળે દ્રવ્યને દેખવા વાળી તો પર્યાય છે ને. એટલે ખૂબ મતલબ આ બધા પડખાને બરાબર સમજવા જોઈએ. અને નૈમિચંદ્ર આચાર્ય દેવે જે ગોમણસાર, જીવકાંડ, કર્મકાંડ, લબ્ધિસાર, ક્ષપણાસાર, ત્રિલોકસારની રચના કરીને આ ષટ્કંડાગમ નો ખુલ્લો ચાલી રહ્યો છે આપણે કહી રહ્યા છીએ. ટોડરમલજી સાહેબની વાત કરીએ, એ 250 વર્ષ પહેલા થયા. તો ટોડરમલજી એ નૈમિચંદ્ર આચાર્ય દેવે 1000 વર્ષ પહેલા જે ગ્રંથોની રચના કરી હતી ને, ગોમણસાર, જીવકાંડ, કર્મકાંડ, એના ઉપર એમને સમ્યક જ્ઞાન ચંદ્રિકા નામની ટીકા લખી, કે જે આ લખ્યું હતું એના ઉપર એમને ટીકા લખી. અને તો તમને ખ્યાલ જ હશે ને કે માએ કહ્યું, કે માને પૂછ્યું કે બા દાળમાં મીઠું કેમ નથી નાખ્યું, તો બાએ કહ્યું કે બેટા, ટોડરમલજીને કહ્યું કે બેટા તારી સમ્યક જ્ઞાન ચંદ્રિકા ટીકા પૂરી થઈ હોય એમ લાગે છે. કે બા, મેં તો એમ પૂછ્યું છે કે દાળમાં મીઠું કેમ નથી નાખ્યું અને તમે એમ કેમ જવાબ આપો છો કે તારી ટીકા પૂરી થઈ ગઈ એમ લાગે છે. કે બેટા વાત એવી છે કે દાળમાં મીઠું તો હું 6 મહિનાથી નથી નાખતી, પણ આજે તું પ્રશ્ન પૂછે છે કે દાળમાં મીઠું કેમ નથી નાખ્યું, એનો મતલબ તારવા ટીકા લખવામાંથી ઉપયોગ બહાર આવ્યો છે.
टोटल अंदर जी अभीक्षण ज्ञानोपयोग ना धारी हता तमे वाचो तो ख्याल आवे मुल्तान शहर थी वक्त भारत पाकिस्तान बधुं एवा भेद नता मुल्तान थी प्रश्न स्पेशल टोडरमल जी पासे आवता तो खेपियाओ द्वारा चार चार छ छ महीने जवाब पहुंचे एटली तो पण तालावेली हती अने इंद्रध्वज विधान जे वक्त भणाव्यु एनी पत्रिका तमे वाचो ए वक्त जे इंद्रध्वज विधान भणाव्यु पत्रिका वाचजो खाली तमने ख्याल आवशे के टोडरमल जी केवी मोटी व्यक्ति हता जेम आ काल में अत्यारे गुरुदेव नु जेम एक आगवा उभरी आवे छे ने ए टोडरमल जी नो जमानो हतो एना एना अनन्य शिष्य हता रायमल रायमल घणी वातो छे ए वखते माने अध्यात्मनी कोई बात करे ने तो ए जमानो हतो भट्टार वगैरह नो तो ત્યાં સ્થિતિ થઈ કે અધ્યાત્મની કોઈ પ્રશ્ન કર્યો હશે તો સભામાંથી એને મતલબ એ રીતે પનિશમેન્ટ કરીને એને બહાર કાઢવામાં એવી સ્થિતિ હતી. પછી આ ટોડરમલજી અને રાયમલજી આવ્યા તેમ લખ્યું છે. મલ્લ શબ્દ છે ને મલ્લ, એમ લખ્યું છે કે જ્યારે બંને મલ્લ અધ્યાત્મના અખાડામાં ઉતર્યા પછી એમની સામે કોઈ ટકી ના શક્યું. સમજાય છે ને? એ છંદ લખ્યું છે એ પ્રમાણે. હા, રાયમલજીની થોડી વાત કરી દઉં. એમને જે દિવસે સમ્યક્તની પ્રાપ્તિ થઈ, બે ત્રણ વાતો મને ઈચ્છે, લગભગ તો નથી ભૂલતો હું, જે દિવસે સમ્યક્તની પ્રાપ્તિ થઈ એ દિવસથી આજીવન હરિતનો ત્યાગ કર્યો, આજીવન લીલવણનો ત્યાગ, બીજા નંબરમાં રાત્રિ ભોજનનો ત્યાગ અને ત્રીજા નંબર બ્રહ્મચર્ય છે મોટે ભાગે, ત્રણનો છે મને કદાચ નથી ભૂલતો. હા બરાબર છે ને? બ્રહ્મચર્ય છે, રાત્રિ ભોજનનો ત્યાગ ને હરિ રાત્રે આજીવન લીલતરી જે દિવસે સમય એ લખ્યું એમને. હા, રાયમલજી બ્રહ્મચારી રાયમલજી. તો મારે કેવું છે કે એ ટોડરમલજી તમારી પાસે અત્યારે મોક્ષ માર્ગ પ્રકાશક છે ને, એ મોક્ષ માર્ગ પ્રકાશક તો આપણા માટે લખ્યું એમને. કેમ કે પેલા બધા ગ્રંથો પાછા અઘરા પડે ને, કેમ કે એની અંદર બધા ખૂબ ગણતરી વાળું, બહુ કેલ્ક્યુલેશન, હાઈફાઈ કેલ્ક્યુલેશનો છે એની અંદર બધા. હા, એમાં પણ રુચિ લગાવીને અંદરમાં થોડું ઉતરે તો સાવ ખબર ન પડે એવું નથી, એની અંદર પડે એવી છે. પણ એમને વિચાર આવ્યો કે આ શરૂઆતમાં પહેલા અધિકારની અંદર લખી છે એમની વાત કે જેમની પાસે ઘણું તેલ હોય એ મોટા દીપકથી પોતાનું કામ કરી શકે, પણ જેની પાસે વધારે તેલ હોય નાનો દીપક સળગાવીને પોતાનું કામ કરી શકે, એમ જેની પાસે ક્ષયોપશમ જ્ઞાન વધારે ન હોય, યાદ ન રહેતું હોય, એ જીવો પણ પોતાનું કામ કરી શકે, ભેદ વિજ્ઞાન કરી શકે, સમય દર્શન કરી શકે. એટલા માટે અમે આ દેશ ભાષામય એ જેમાં કોઈ ન્યાય વ્યાકરણ વગેરેની જરૂર પડે નહીં એવા સરળ સુબોધ ગ્રંથની રચના કરીએ છીએ. એટલા માટે લખેલો છે આ મોક્ષ માર્ગ પ્રકાશક. અને એ જો આપણે ના વાંચીએ આ પર્યાય પૂરી થાય ત્યાં સુધી, એ ટોડરમલજી કહે છે તારા ભાગ્યનો મહિમા અમારાથી નથી કહ્યો જતો ભાઈ. ખરેખર તો એમ કેવું છે કે મેં આટલી વાર વાંચ્યું છે, જે અહીંયા બેઠા છે એમની એજ વાળાની વાત કરું છું, આટલી વાર મારે મોક્ષ માર્ગ પ્રકાશક વંચાઈ ગયું એમ કહેવું જોઈએ. એની જગ્યાએ આટલા પાનાએ નથી વંચાયા તો વાત પૂરી થઈ જાય છે ને? ટાઈમ નથી મળતો એ તો પ્રશ્ન જ નથી. ખાટલી ખોડ છે, ખાટલી ખોડ એટલે ખબર પડે છે કે નહીં? ખ્યાલ આવે છે? ખાટલી ખોડ એટલે ડબલ ભાઈ રુચિ નથી, ખ્યાલ આવે છે કે નહીં? ન્યૂઝ પેપરના કેટલા પાના હોય છે? ન્યૂઝ પેપરના કેટલા પાના હોય છે ન્યૂઝ પેપરમાં પ્રતિકભાઈ? હા, 16 પાના હોય છે ને? અને આવા પાના ગણીએ તો કેટલા થાય? 16 તો મોટા મોટા પાના હોય છે, 16 1 2 3. અને એને આ પ્રમાણે કરજો, 16 4 1 ના 64 પાના, 64 પાના તો રોજ વાંચે છે ને? હા, 64 પાના એ વાંચે છે. અને આ વિચાર કરે જી, મને મારે કીધું હાથ જીનવાણી ઘરે જઈને અહીંયા સ્વાધ્યાય કરવું અલગ વાત છે, આવો છો સાંભળો છો એ સારી વાત છે, ઘરે જઈને અંદર હૃદય આમ નાવીમાંથી જીનવાણી હાથમાં લઈને બેસવાનો ભાવ નથી આવતો ને, એ અંદરમાં પોતે વિચાર કરવો કે આપણે ક્યાં ઉભા છીએ. તરત જ આપણને બીજી બધી વસ્તુઓ જે છે ને એ યાદ આવે છે, ને જીનવાણી યાદ નથી આવતી હાથમાં લેવાની. ઇન્ડિકેટ કરે છે, દર્શાવે છે કે આપણી રુચિનો જોગ કઈ તરફ છે.
हाँ जी हाँ हाँ जी हाँ ओरिजिनल षटखंडागम सु नामच षट के ग्रंथ जी से धवलाते टीका से वीरसेन स्वामी एना ऊपर जो टीका करी एनु नाम धवलास है मन एन ए एनु नामच षटखंडागम एनु नाम से ने ग्रंथ नामच षटखंडागम से हाँ हाँ छे ने छे ने छे छे हाँ हाँ छे छे षटखंडागम आवेलु छे ने छे ने हाँ छे छे हाँ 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 छे षटखंडागम हाँ अने आपने या तो अहीं पण न होय तो एकाद षटखंडागम एना भाग वगैरह ने श्रुत पंचमी ना दिवसे खरेखर तो वात आवी छे तो कहूं के जो आ तो केम के अहीं मोटो समुदाय छे एटले केवू पण जोईए तो श्रुत पंचमी ना दिवसे केम के एक वक्त तमे जयपुर तमे हशो कदाच मारा ख्याल थी तो श्रुत पंचमी नो पर्व हतुं तो ए वखते बधी जिनवाणी घणी बधी जिनवाणी एक नी उपर एक आम व्यवस्थित सारी जिनवाणी ने आम गोठवेली हती बिल्कुल एक पर अने एनी पूजन एनो मतलब कहेवाय ने एनो विनय सत्कार अने आजे पूजन वगैरह करवामां आवे के नानकडुं विधान विधान न होय तो एक बे पूजन जिनवाणीनी पूजा हशे श्रुत पंचमीनी पूजा हशे ए प्रमाणे आजना दिवसे माने चारे अनुयोगना ग्रंथो मूके तो पण वांधो नथी पण मुख्यत्वे रूपथी आजे छे ने आजे आ कर्णानुयोगना ग्रंथनी आजे थईने रचना ए उद्देश्यथी एने कहेवामां आवे छे बाकी तो वात तो भगवानी वाणी छे ने बधे कोई पण एक अलग रीते एने मनाववुं जोईए आ पर्वने છે મળે છે ગ્રંથ હા જો પણ મેં કહ્યું ને કે એના ઉપરની ટીકા એના ઉપરની ટીકા એના ઉપરની એના ઉપરની એ પણ આપણને અઘરું પડે છે તો પછી પેલું જે છે ને એની અંદર તો ઘણું સંક્ષિપ્તમાં હોય ને એના ઉપર ઘણા લાંબા લાંબા સોળ સોળ ભાગ એકના ઉપર સોળ સોળ ભાગ હોય હવે એ પેલું તો કેટલું લખ્યું એના પર કેટલી ઊંડાણમાં ચર્ચાઓ હોય બધી એ છે આજનો દિવસ ભાઈ જો અને જો આજે છે ને વાત મદની વાત તો સાથે કહી દઈએ ને કે આટલી સુંદર રચના કરવા છતાં એ ભૂત બલિ પુષ્પદંત દેવને જ્ઞાનનો રંચ માત્ર મદ નહોતો કે ભાઈ જો આ હવે ભવિષ્યમાં જેટલી પણ જીનવાણી આગળ આગળ રચનાઓ થશે પણ લોકો વર્ષો સુધી અમને શું કરશે યાદ કરે છે અમે ફાઉન્ડર છીએ કે સૌથી પહેલી ગ્રંથની રચના અમે કરી હા એવા પ્રકારના અભિમાન હોતા નથી જ્ઞાની પુરુષ તો વિચારે છે કે ક્યાં ભગવાનનું કેવલ જ્ઞાન હા અને ક્યાં મારું અલ્પ જ્ઞાન એ પોતાના જ્ઞાનની સરખામણીની કેવલ જ્ઞાન સાથે કરે છે એટલે જ્ઞાનનું અભિમાન આવતું નથી અને આ જે છે એના કરતા જેને ઓછું જ્ઞાન હોય એની સાથે તુલના કરે કે અમારા દેરાણી તો આવતા જ નથી જેઠાણીની બિલકુલ રૂચિ નહીં અમારા ભાઈને બિલકુલ કાંઈ નહીં અમારા પડોશીને બિલકુલ કાંઈ નહીં અને તને એને કેવલ જ્ઞાન થઈ ગયું માને એ બધાની સાથે એ કર્યા કરે હા તે એ નથી તો પછી હા જ્ઞાનના મદના શિંગડા ઉગશે તો જો જરા વાંચી લઈએ છે પાંચ મિનિટ છે ને આ પૂજનની પંક્તિઓ બહુ સારી છે ઘણું છે જો થોડું તો મેઇન તો આ વસ્તુનો ખ્યાલ આવવો જોઈએ કે અને ટોડરમાં જે ટીકા લખીને જે કહ્યું ને સર્વાસી સમય જ્ઞાન ચંદ્રિકા વગેરે અને એ ટોડરમાં જે રહસ્યપૂર્ણ ચિઠ્ઠીમાં લખી છે વાત સાંભળજો આગળ ને અધ્યાત્મનું બેલેન્સ છે ને મોક્ષમાં પ્રકાશ તમારી પાસે કાઢો રહસ્યપૂર્ણ ચિઠ્ઠી એક મને આપજો મોક્ષમાં પ્રકાશક રહસ્યપૂર્ણ ચિઠ્ઠીમાં એમાં 15 મિનિટ જશે પણ આપણે તો 2 મિનિટમાં લઈ લઈએ છીએ ઘણું છે એની અંદર પણ મારે મેઇન એક બે વસ્તુ બતાવી છે જો પાનું છે 355 બાકી તો પછી આપણા રૂટીન વ્યાખ્યાનમાં લઈશું પણ અમારે તમને એમાં 355 પર ચોથો ફકરો છે 3 લીટી લખી છે વર્તમાન કાળમાં
મળ્યું ને સાંભળજો જેની પાસે ન હોય પંડિત શું કહે છે વર્તમાન કાળમાં અધ્યાત્મ તત્વ તો આત્મખ્યાતિ સમયસાર ગ્રંથની શ્રી અમૃતચંદ્ર આચાર્ય કૃત ટીકામાં છે જો 250 વર્ષ પહેલા ટોડરમલજી આ લખી છે જે ગુરુદેવ જેના ગાણા ગાય છે ને પંચમ કાળમાં અમૃતચંદ્ર આચાર્ય અમૃત વર્ષ આવ્યા આ ટોડરમલજી પણ લખે છે કે અધ્યાત્મના ગ્રંથો ઘણા છે પણ તમારે અધ્યાત્મ જોવું હોય ને તો અમૃતચંદ્ર દેવની આત્મખ્યાતિ ટીકા વાંચજો લખી છે અને આગમની ચર્ચા આગમ ની ચર્ચા ક્યાં છે ગોમટસાર માં છે જે નેમિચંદ્ર આચાર્ય દેવે જે ગોમટસાર જીવકાંડ કર્મકાંડ લખીને ક્ષપણાસાર એની અંદર તમે આગમ જો આ જીવના ભેદ પ્રભેદ કર્મના ભેદ પ્રભેદ ગુણસ્થાન મારણાતાન સ્વર્ગ નરક એ બધું જોવું હોય ને તો તમે ગોમટસાર વાંચો અને ગોમટસાર વાંચો એટલે ખબર પડશે કે ગોમટસાર એ વીરસેન સ્વામી ધવલા વગેરે માંથી આવજો ધવલા વાંચવાનો ભાવ આવશે ધવલા વાંચશો એટલે કે ધવલા શેમાંથી આવ્યું કે સટખંડાગમ માંથી સટખંડાગમ જોશો તો દર્શન દેવ નો મહિમા આવશે સમજાય છે હા ત્યારે ખ્યાલ આવ્યો કે દર્શન દેવે જો આ કામ ન કર્યું હોત તો વીરસેન સ્વામી ટીકા ક્યાંથી લખત તો પછી નેમિચંદ્ર આચાર્ય ગોમટસાર જીવકાંડ કર્મકાંડ ક્યાંથી લખત તો ટોડરમાંથી ટીકા ક્યાંથી લખત હા સમજાય છે તમારે કેટલી બધી વસ્તુઓથી વંચિત રહી જાત અને તમે મારે એ સમજાવું છે કે જયારે શું કેમ બીજી રીતે તમારે પરીક્ષા કરવી હોય કઈ સમજવું હોય તો આત્માને શરીર જુદા છે એ વાત તો બધી જગ્યાએ સાંભળવા મળશે પણ જૈન ધર્મની જે મહાનતા એ પ્રસમ સંવેગ અનુકંપાને ચોથું કયું કહ્યું આસ્તિક્યપણું અસ્તિત્વપણું કે આ જ સાચું છે આ સિવાય બીજું સાચું નથી આ બધા લોજિક કેલ્ક્યુલેશન આવા આ પ્રમાણે બી વ્યવસ્થાઓ હોય છે આ બધાનું તમને જ્ઞાન હશે દ્રઢતા નહીં આ પ્રમાણે જ હોય આ પ્રમાણે જ હોય અને કર્ણાનયોગના ગ્રંથો જે છે ઘણી વાર કહું છું કે દ્રવ્યાનયોગ છે ને સમજો દ્રવ્યાનયોગમાં દ્રષ્ટિ પ્રધાન ગ્રંથ છે દ્રવ્યાનયોગની અંદર બે વાંચી લીધા ને આપણે થઈ ગયું નહીં તો એમાં દ્રવ્યાનયોગમાં દ્રષ્ટિ પ્રધાન ગ્રંથ હોય છે કર્ણાનયોગની અંદર જ્ઞાન પ્રધાન શૈલી છે સમજો દીપકભાઈ ચિરેનભાઈ ચરણાનયોગ કર્ણાનયોગમાં જ્ઞાન કરવાની વાત છે કર્ણાનયોગનો વિષય આશ્રય કરવા યોગ્ય નથી જ્ઞાન કરવા માટે છે આશ્રય કરવા યોગ્ય નથી તો જોજો જરા કે કર્ણાનયોગના ગ્રંથોનો સ્વાધ્યાય કરવાથી ફાયદો શું થશે કે અધ્યાત્મના ગ્રંથમાં તો ત્રિકાલી દ્રવ્યનો આશ્રય કરવાનો કયો એનો મહિમા લાવવાનો પણ આ જીવને તો પણ એનો જેટલો મહિમા આવવો જોઈએ એટલો મહિમા આવતો નથી અને બહારનો રસ વધારે આવતો જાય છે બહારનો રસ આવે છે બહારનો રસ ઓગળતો નથી તો એમ પણ થવું જોઈએ ને કે બહારનો રસ પણ શું થવો જોઈએ ઉડવો જોઈએ ઓગળવો જોઈએ કે તું રૂચતા જગતની રુચિ તો બહારનો રસ ઓગળવો જોઈએ તો જેમ પેલા નથી હતા કે ઘણી જગ્યાએ શું કે હિલ સ્ટેશન વગેરે ટ્રેન ઉપર લઈ જવાનું તો ડબલ એન્જિન લાગતા હોય છે ડબલ એન્જિન લાગે છે ને દેવલાલી જતી વખતે તમે જોશો ત્યાંથી નીકળો ડબલ એન્જિન લાગે છે તો અહીંયા કહે છે કે દ્રવ્ય સ્વભાવ જેવા સન્મુખ થવા માટે અધ્યાત્મના ગ્રંથો તો કામ કરે છે પણ બહારનો રસ જે થયો છે ને ત્યાંથી પાછા ઓગળવા માટે કર્ણાનયોગનો ગ્રંથોનો સ્વાધ્યાય કરો છો તો ખ્યાલ આવશે મેં ઘણી વાર કહું છું તમને એમ લાગશે પણ કે ભાઈ અમે યુરોપ જઈ આવ્યા અમે ઓસ્ટ્રેલિયા જઈને યુએસ જઈ અને યુકે જઈ આવ્યા એ ગ્રંથોનો સ્વાધ્યાય કરશો ત્યારે એમ લાગશે કે આ એમ બોલે છે ઉજેડિયા જઈ અને જાબુડી જઈ અને જીંજવા જઈ આવે એમ લાગશે તમને રસ નહીં લાગે એનો રસ ઉડી જશે કેમ કે યુએસ ને યુકે ને કોઈ શાસ્ત્રમાં એક જગ્યાએ તમે આ બધા શાસ્ત્રમાં યુએસ ને યુકે યુકે કોઈ જગ્યાએ બતાવ્યું તો મને બતાવો બતાવો કે અમે ત્યાં જઈએ ત્યાં જઈએ ત્યાં જઈએ બતાવો તો ખરા અને એનાથી આપણે કોલર ઊંચા કરીએ છીએ ખ્યાલ આવે છે કે નહીં હા ત્યાં જઈએ ત્યાં જઈએ પણ જિનાગમમાં બતાવો તો ખરા હવે અહીંયા તો કહે છે કે વ્યંતર દેવના નગર વ્યંતરોના નગર આ જંબુ દ્વીપ 1,00,000 યોજનનો જંબુ દ્વીપ છે એક યોજન એટલે 8,000 માઇલ એક યોજન એટલે 8,000 માઇલ અને 1,00,000 યોજન એટલે માઇલ કેટલા થયા નીરવભાઈ ગણો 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 કેટલા માઇલ થયા વિજયભાઈ
સંયમ નથી કરો ને તમે, હા નહીં આવે એટલા મીંડા, એસી કરોડ બરાબર. હવે એ કહેશે તમે 80 કરોડ કહેશે માનવું છે સાચા છે એમ સમજીને બરાબર છે. અહીંયા કહેશે હા બરાબર છે ને, હા મારું કેવું છે વ્યંતરોના વ્યંતર દેવ એના આગળ આ દ્વીપ સમુદ્ર દ્વીપ સમુદ્ર વ્યંતરોના એક એક વ્યંતરના નગર એટલા મોટા છે, નગર એટલા મોટા છે. અને તું એવો વ્યંતર દેવ અનંતવાર થયો છે એટલા મોટા નગરો છે. હવે ત્યાં કોઈ વાંચ્યું જ નથી સાંભળ્યું જ નથી, તને તો બસ આ થોડું ઘણું આ ખ્યાલ આવે ને એટલું દેખાય છે કુવામાં ના દેડકા જેવી બુદ્ધિ છે એટલે તને એમ લાગે છે કે આને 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 મારી એક તમારું ધ્યાન ગંગા નદી તો ગંગા તો અહીંયા છે કે એમાંથી 14,000 નદીઓ નીકળે છે, 14,000 નદીઓ નીકળે છે. તમે ભણ્યા છે ને તો આ સૂત્રમાં એક એક વાંચો મેરુ પર્વત 1,00,000 યોજનનો અને આજે સમુદ્ર વગેરે જે છે ને આ બધા અરબી સમુદ્ર હિંદ મહાસાગર હા એ લવણ સમુદ્ર ની સામે તો બધા ખાબોચિયા છે, ખાબોચિયા છે કઈ નથી. મને મારે તમારે એના બતાવવું છે એમ કે એ બધાનો રસ કે ભાઈ પૂર્વે અનંતવાર એવું બધું પર્યાયમાં જીવ ગયો છે કે અહીંયા પહેલી વાર જાય ભવ વન મે જીવ બધી જગ્યાએ ક્ષેત્ર પરાવર્તન આ કર્ણાની યોગમાં જ આવશે ક્ષેત્ર પરાવર્તન. હવે ક્ષેત્ર પરાવર્તનમાં એને ક્યાં જવાનું બાકી રાખ્યું છે બોલો, બધી જગ્યાએ જન્મ મરણ અનંતવાર કર્યા છે. તો સહેજમાં એ બહારનો જે રસ હતો એ બહારનો રસ ઉડી ગયો, હવે સાથે એને બહારનો રસ ઉડ્યો પણ હવે જવું ક્યાં. તો દ્રવ્યાનુયોગ બતાવે છે કે અમે બતાવીએ છીએ ને સરસ મજાની જગ્યા, તો જવાની જગ્યા પણ બતાવી અને પાછા ક્યાંથી વળવું એ પણ બતાવે છે. તો કર્ણાનુયોગના અભ્યાસથી જીવ બહારના એની કહેવાય ને સંકેલો કરવાનો ભાવ કેળવાય છે અને દ્રવ્યાનુયોગના ગ્રંથ જે છે એ અંદરમાં ફેલાવાનો ભાવ ક્રિએટ કરે છે. આ પ્રમાણે બધા ગ્રંથોનો સમન્વય છે એ પ્રમાણે છે. ને છેલ્લે એ વાત કહી દીધી છે કે ભાઈ મેં પહેલા શરૂઆતના વ્યાખ્યાનમાં પહેલું જ કહ્યું કે ખરેખર તો શ્રુત પંચમી પર્વ ત્યારે મનાવીને કહેવાય કે જે પંચમ શબ્દ આવ્યો છે પાંચમ તો પોતાનો પંચમ ભાવ અને બીજો આવ્યો શ્રુત શબ્દ તો સમ્યક દર્શન જ્ઞાન પ્રગટ થાય સમ્યક જ્ઞાન ભાવ શ્રુત જ્ઞાન કહેવાય, ભાવ શ્રુત જ્ઞાન સમ્યક જ્ઞાન. તો પંચમ ભાવ પારિણામિક ભાવના આશ્રય આજી પોતાની પર્યાયમાં ભાવ શ્રુત જ્ઞાન પ્રગટ કરે તો ખરેખર એને શ્રુત પંચમીનું પર્વ મનાવ્યું એમ કહેવાય. કેમ કે આ ધર્સેન દેવે આ એટલા માટે પોતે પોતાની પર્યાયમાં ભાવ શ્રુત જ્ઞાનથી લઈને કેવલ જ્ઞાન પ્રગટ કરે એટલા માટે એની રચના કરેલી છે. તો આપણે વિશેષ એના સ્વાધ્યાયમાં ઉપયોગ લગાવીએ એવી વાત.